नमस्कार मित्रों, वेलकम टू एसके प्रोग्रामिंग। तो आज नो वीडियो जे छे ए पीआरटी माथे डेटा फेच करवा विशे छे। हवे तमे जो एमजीवीसीएल, पीजीवीसीएल, यूजीवीसीएल के डीजीवीसीएल मां जॉब करो छो तो आ वीडियो तमारा माटे उपयोगी छे। शा माटे उपयोगी छे ए हमणा तमे 5 मिनिट नो वीडियो जोशो एटले तमने आईडिया आवी जशे। तो वीडियो नी शरूआत करता पहेला हजी जो तमे चेनल ने सब्सक्राइब नथी करी तो झड़पथी चेनल ने सब्सक्राइब करी दियो। हवे स्टार्ट करीए। મારે અહીંયા 145 પીઆરટી અવેલેબલ છે, એટલે કે લેજર રિપોર્ટ આપણો અવેલેબલ છે। હવે ક્યાંથી છે તો કે જો ડિસેમ્બર 11 બિલ્ડ ઇન જાન્યુઆરી 12, એટલે કે 2012 થી કે નીચે જતા રહીએ આપણે 2012 થી રિપોર્ટ છે અને અવેલેબલ છે 2023 સુધી। એટલે લિટરલી તમે જુઓ તો કે 11 વર્ષનો ડેટા આપણી પાસે અવેલેબલ છે। ઘણીવાર ઘણા બધા એવા કેસીસ હોય જે ડિસ્પ્યુટ આપણી પાસે આવતા હોય છે। હવે સપોઝ તમને તમારા સાહેબે એવું કીધું કે આ ગ્રાહક નંબર છે, તમે મને એનો લેજર રિપોર્ટમાં જોઈને કહો કે છેલ્લા 10 વર્ષનો ફિક્સ ચાર્જ એનો કેટલો છે। તો ફિક્સ ચાર્જ જો અહીંયા બતાવે છે બરાબર, એ ફિક્સ ચાર્જ તમે જુઓ તો અહીંયા 30 છે, અહીંયા 30 છે, તો આ બધો 30-30 આવે છે એનો ફિક્સ ચાર્જ છે। તો એ આપણે કેલ્ક્યુલેટ કઈ રીતે કરવો? હવે એક વર્ષનું હોય તો આવી રીતે આપણે મેન્યુઅલી કેલ્ક્યુલેટ કરીએ, કાલો 30 આવી રીતે ગણતા જઈએ, પરંતુ આ તો 10 વર્ષનો છે અથવા તો 11 વર્ષનો છે। તો એ કેલ્ક્યુલેટ કઈ રીતે કરવો તો એનો આઈડિયા આપણને જનરલી હોતો નથી। તો એક હું ઇઝી તમને ટેકનિક બતાવી રહ્યો છું જે ખાસ જોઈ લો તમે। તો પહેલા તો શું કરવાનું, આ જે લાઈન અહીંયા મિડલમાં આવે છે એને પહેલા રિમૂવ કરી દેવાની છે બરાબર, કંટ્રોલ માઇનસ આપું છું એટલે ઓટો ડિલીટ થઈ ગઈ। હવે શું કરવાનું છે તો કે અહીંયા લાસ્ટ કોલમમાં આપણે જતું રહેવાનું છે। તો લાસ્ટ કોલમ આવી ગઈ, હવે ત્યાં જઈને એની બાજુની કોલમમાં તમારે 1 લખવાનું, એની નીચે 2, એની નીચે 3 અને એની નીચે 4। એટલું કરીને હવે 4 ની નીચે ઇક્વલ ટુ કરવાનું અને અહીંયા 1 ને સિલેક્ટ કરી લેવાનું, એન્ટર પ્રેસ કરી દેવાનું, એટલે 1 ત્યાં લખાઈ ગયો। એટલે મેં શું કર્યું, આ સેલને રેફરન્સ આપી દીધો। અહીંયા ડબલ ક્લિક કરશો એટલે આખા લેજરમાં તમારે 1 2 3 4 આવી જશે। હવે આ 1 2 3 4 નો મિનિંગ શું છે તો કે 1 એટલે જો 1 એટલે કે આ રોમાં જેટલા ફિલ્ડ આવે છે, તમે જયારે ફિલ્ટર મારીને 1 સિલેક્ટ કરશો તો કે આમાં ફિક્સ ચાર્જ આવે, ફ્યુઅલ ચાર્જ આવે, ઇલેક્ટ્રિક ડ્યુટી આવે, જે કંઈ પણ તમારે જોતું હોય ફિલ્ટર મારીને 1 સિલેક્ટ કરો એટલે તમને એ બધું મળી જશે। હવે 2 એટલે શું તો કે આ તો એક પછી એક હું તમને સમજાવું, પેલા તો આ રો ને સિલેક્ટ કરું છું અને ત્યાં હું ફિલ્ટર મારું, જ્યાં 1 છે તે રો ને સિલેક્ટ કરું છું અને ત્યાં ફિલ્ટર મારું છું બરાબર। હવે ફિલ્ટર માર્યું એટલે આવી રીતે આવી ગયા, એટલે આપણે બેક સાઈડ પેલા જતા રહીએ। હવે આમાં આપણે સાહેબે માંગ્યું છે શું આપણી જોડે તો કે ફિક્સ ચાર્જ, ફિક્સ ચાર્જ અહીંયા છે બરાબર, તો આપણો ફિક્સ ચાર્જ છે અહીંયા, તો એ ફિક્સ ચાર્જ મારે જોઈએ છે। હવે જો આવી રીતે કેલ્ક્યુલેટ કરવા જાય તો 110 શું છે તો કે 30 છે ફિક્સ ચાર્જ છે, 0 છે શું છે એનર્જી ચાર્જ છે, 110 છે એસએમ ચાર્જ છે, અને નીચે બ્લેન્ક છે આ ટીએસી છે બરાબર। તો આપણે તો ખાલી ફિક્સ ચાર્જ જોઈએ છે અને એ પણ 10 થી 11 વર્ષનો। તો અહીંયા જે ફિલ્ટર માર્યું તો એને ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા 1 2 3 4 ચારે ચાર સિલેક્ટ આવે છે તો પેલા અહીંયા સિલેક્ટ ઓલ છે ત્યાં આપણે ડિસ સિલેક્ટ કરી દેવાનું અને તેમાં તમારે સિલેક્ટ કરવાનું છે 1 ઓનલી 1 અને ઓકે પ્રેસ કરવાનું। જેવું ઓકે પ્રેસ કરશો તો અહીંયા જો ફિક્સ ચાર્જ આવ્યો ને આ ટોટલી જેટલું આવે છે આખી કોલમમાં એ ફિક્સ ચાર્જ છે, એટલે અહીંયા પહેલામાં તમારે કર્સર મૂકીને એ સેલને સિલેક્ટ કરીને શિફ્ટ કંટ્રોલ ડાઉન એરો આપો એટલે આખી કોલમ તમારી સિલેક્ટ થઈ જશે। તો આ જેટલો તમે સિલેક્ટ છો ને તો અહીંયા જો સમમાં 2891.13 બતાવે છે, નીચે અહીંયા 2891.13, તો એ શું થયો તો તમારો ફિક્સ ચાર્જ થયો। તો ઇઝીલી તમે ફિક્સ ચાર્જ ગણી લીધો, આ તો કાંઈ વાર પણ ન લાગી, 11 વર્ષનો છે તો આમાં તમારી મજૂરી ઘટી ગઈ બરાબર। તો આ ફિક્સ ચાર્જ તમે ઘટ્યો, તો હવે બીજી ડિટેલ માંગી હોય બરાબર, આ ફિક્સ ચાર્જ આપણે ગણી લીધો, હવે બીજી શું શું ડિટેલ, ફ્યુઅલ ચાર્જ ગણવાનું કીધું એ પણ તમે એ મુજબ લઈ શકો। હવે સપોઝ તમને ડીપીસી કીધું છે બરાબર, તો અહીંયા પહેલા હું ફિલ્ટર કાઢી નાખું, તો હવે પહેલા તો હેડિંગમાં ડીપીસી ક્યાં છે તો કે અહીંયા છે ડીપીસી બરાબર, ડીપીસી ચાર્જ આપણો, તો ડીપીસી કેલ્ક્યુલેટ કરવાનું તમને કીધું હોય તો એ કઈ રોમાં આવે છે તો કે આ રો સિલેક્ટ કરો તો એ 1માં જ છે, પછી 2 3 4 છે બરાબર, તો ફરીવાર અહીંયા ક્લિક કરવાની, આ બધાને ડી સિલેક્ટ કરો અને 1 સિલેક્ટ કરો બરાબર, તો અહીંયા ડીપીસી કહી ગયું તો કે આ રહ્યું, તો એમાં પણ પેલો સેલ સિલેક્ટ કરીને શિફ્ટ કંટ્રોલ ડાઉન એરો આપો એટલે આખી કોલમ સિલેક્ટ થઈ જશે અને અહીંયા જો ડીપીસીનો તમને સમ મળી ગયો ટોટલ 11 વર્ષનો 11800.02, તો કે આ તમારો જે છે એ ડીપીસીનો તમને સમ મળી ગયો। તો આવી રીતે તમે ડીપીસી પણ ફાઇન કરી શકો છો બરાબર। તો હવે શું છે, હું પાછો ફિલ્ટર અહીંયાથી રિમૂવ કરી દઉં, સિલેક્ટ ઓલ કરી દઈએ બરાબર। હવે તમને સીઆરડીઆર એડજસ્ટમેન્ટનું પૂછવું હોય તો સીઆરડીઆર, જો સીઆર એડજસ્ટમેન્ટ અહીંયા છે બરાબર અને ડીઆર એડજસ્ટમેન્ટ અહીંયા છે, પરંતુ એનો ફાયદો શું છે, બંને એક જ રોમાં છે, તો આમાં જો આમાં શું સિલેક્ટ કરવું પડશે તો આમાં 2 સિલેક્ટ કરવું પડે, તો અહીંયાથી ડી સિલેક્ટ કરી દેવાનું અને 2 ને ખાલી સિલેક્ટ કરો, 2 સિલેક્ટ કર્યું તો અહીંયા જો સીઆર એડજસ્ટમેન્ટ છે, આ બધી સીઆર એડજસ્ટમેન્ટ, તો ફરીવાર આખી કોલમ સિલેક્ટ કરો તો કે સીઆર કેટલી એડ કરેલી તો કે 2210 એડ કરી બરાબર, તો સીઆર તમને ઇઝીલી મળી ગઈ
હવે તો કે ડીઆર જોઈએ છે મારે, તો ડીઆર કેટલી છે? તો કે ડેબિટ, તો કે ડીઆર તો કે 16.97 ની મારેલી છે, તો કે આ ડીઆર તમને મળી ગઈ 11 વર્ષમાં, બરાબર. તો આવી રીતે ઇઝીલી તમે તમારું કેલ્ક્યુલેશન કરી શકો. હવે બધું હું ફરીવાર સિલેક્ટ ઓલ કરી દઉં છું. હવે તમને બીજું શું, એસએમ ચાર્જ ગણવાનું કીધું. એસએમ ચાર્જ જુઓ કઈ રો માં છે, તો કે 3 નંબરમાં છે, બરાબર. તો હવે શું સિલેક્ટ કરવાનું, તો કે અહીંયાથી 3 નંબર સિલેક્ટ કરો. તો એસએમ ચાર્જ તો કે અહીંયા છે, તો એસએમ આ 110 110 55 ને બધું આવે એસએમ ચાર્જ છે. તો ફરીવાર કોલમ સિલેક્ટ કરો, તો એસએમ ચાર્જ કેટલો છે, તો કે 1230.16. તો આવી રીતે તમે ઇઝીલી ડેટાને ફિલ્ટર કરીને લઈ શકો છો. કરવાનું શું છે, માત્ર 1 2 3 4 અહીંયા એક મેં શું કર્યું, ખાલી કોલમમાં નવો ડેટા એડ કર્યો, બરાબર. અને ફિલ્ટર રિમૂવ કરી દો એટલે તમને વધારે આઈડિયા આવે. 1 2 3 4 એટલું કરીને અહીંયા આવીને શું કર્યું, ઇક્વલ ટુ કરીને આ પહેલાનો મેં સેલ એડ્રેસ આપ્યો અને અહીંયાથી ડાયરેક્ટ આવી રીતે ડબલ ક્લિક કરી દીધી, બરાબર. તો ઇઝીલી તમે પછી આ 1 2 3 4 ઉપર ફિલ્ટર મારીને બધો ડેટા મેળવી શકો છો. આવી રિક્વાયરમેન્ટ ઘણી વાર આવતી હોય છે જ્યારે ડિવિઝન લેવલે તમારે કોઈ પણ ગવર્મેન્ટ કનેક્શન હોય એની અપ્રુવલ લેવાની હોય, ડીપીસી તમારે એને બાદ આપવું હોય, કનેક્શન તેનું રિમૂવ થઈ ગયું અને ડીપીસી ને એવું બધું ચડતું હોય, ત્યારે આ યુઝફુલ થઈ શકે. આ એકદમ તમે 1 થી 2 મિનિટમાં માહિતી તમે કાઢી શકો છો, બરાબર. અને ટેમ્પરરી ફાઇનલાઇઝ તમે કરવા બેસો, બરાબર. જનરલી કેસ કેવા હોય કે 2 વર્ષ સુધી ટેમ્પરરી ચાલતું જ હોય છે, તો ત્યારે પણ તમે આ મેથડનો યુઝ કરી તેનો ફિક્સ ચાર્જ સીઆરડીઆર ને બધું ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકો છો. જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા મિત્રો સાથે શેર કરજો, અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.